આપ લોક ક્યાંથી પધાર્યા છો? મુંજા તાલુકાનો ગીસોર ગામ. બરાબર છે. અને આપ સાથે છો? સાથે. શું નામ છે આપનું? અને આપનું? અને આપનું? હરીશભાઈ. હરીશભાઈ સાહેબ, તમે ક્યારે કરાવ્યું કોકલી ઇમ્પ્લાન્ટેશન? કેટલા દિવસ થયા છે? દોઢ વર્ષ જેવું થયું. અચ્છા. એના પછી અમે બીજા બધા કામના મશીનો ટ્રાય કરી દીધા હતા. હા. પછી એમાંથી થોડા દાડા સંભળાય, અઠવાડિયું સંભળાય. હા. ધીમે ધીમે બસો ઓછું થઈ ગયા. હા. એમાંથી બંને કામમાં ધીમે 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 બસો સાંભળવાનું બંધ થઈ ગયું. બરાબર છે. એના પછી અમારે આ બધું કર્યું. બરાબર છે. અને આ મશીન મેગ્નેટવાળું છે, બ્લિંકિંગ કરે છે. બરાબર છે ને? હા હા. અને એનાથી કેવું લાગે છે તમને પહેલાં કરતા? થોડુંક થોડું કઈ બહુ મજા નથી આવતી, મજા નથી આવતી આમ થોડું. બરાબર છે. હવે અમે ટ્રીટમેન્ટ કરીએ છીએ, આ જ વિડીયોમાં આગળ વાત કરું છું. કાનમાં નાખવાની દવા છે, ખવડાવવાની દવા છે, વગર મશીને વગર ઓપરેશને અમે આ ટ્રાય કરવાના છે. કેમ છો? શું નામ છે તમારું? હરીશભાઈ. હવે સરસ સંભળાય છે? પેલા કરતા સારું સંભળાય છે. પેલા કોકરીને લગાવેલું હતું, એના કરતા અત્યારે હવે સારું થઈ ગયું ને? બંને કામ ચાલુ થઈ ગયા એટલા? હવે તો મસ્તીથી સાંભળો છો. હા, સરસ સરસ. હવે મશીન કાઢી નાખીએ તો બી સંભળાય છે ને? મશીન કાઢી દીધું તો અવાજ આવ્યો. હા હા હા. હવે બોલવાની પ્રેક્ટિસ કરાવજો. જો તમે કોકલેર ઇમ્પ્લાન્ટેશનના 9 લાખ રૂપિયા ખર્ચી આવ્યા, બરાબર, કશું નથી થયું, સંભળાતું નહોતું, કશું અજંપો હતો. આજે તમને વગર મશીને વગર ઓપરેશન સંભાળતા કરી દીધા. સારું લાગે છે ને? સારું લાગે. શું કેવું છે? મારા જેવા બીજા દુખી હોય આ સેવાનો લાભ લઈ અહીંયા આવીને. બરાબર છે. મજા આવી ગઈ ને પણ? મજા આવી. થેન્ક યુ થેન્ક યુ.